પ્રાણભાઈની સાખી છે. સમજણ વગરનો જીવ એ ભલે જીવો વર્ષ હજાર, સમજીને જીવો ઘડી એક તો બાપા સમજો બેડો પાર. એ નાથ વગરની નારી નકામી અને મકાન વિનાની બારી નકામી, એ ખીચડી બખારી નકામી ને સાકર વિનાની ગારી નકામી. એમ સમજણ વગરનું દેવું નકામું અને નીતિ વગરનું લેવું નકામું. એ ન સમજે તેને કેવું નકામું અને કોઈને ઘેરે ગદા પડ્યું રહેવું નકામું. એ મકામ વગરનું નાવું નકામું અને ભૂખ વગરનું ખાવું નકામું. એ ભાઈ નીર વગરનું નાવું નકામું અને આવું ઘડા વગરનું ગાવું નકામું. એમ પ્રાણ વગરની કાયા નકામી ને મર્યા પછી આ બધી માયા નકામી. વાણી વગરની સરિતા નકામી ને વિનય વગરની વનિતા નકામી. એમ મહત્વ વગરની મઢી નકામી અને હળદર વગરની કઢી નકામી. એ વહુ બહુ સમજે નહીં તો સાસુ એને વધી નકામી. લે ચટણીમાં કૂચા રહી જાય તો એને વધી નકામી. અધિકારી બહુ જાગર નર્મ નકામા ને ગુણવાન બહુ ગર્ભ નકામા. એ ભક્તિમાં બહુ ભર્મ નકામા. બાપા પ્રેમી પાસે બહુ મર્મ નકામા. એ સત્તા સમેશાન નકામું અને બહુ સાધુ પછી પણ નકામું. એ કામ ન લાગે એવું ખાપણ નકામું અને ડાયાબિટીસ વાળાને ગળપણ નકામું. એ વાતમાં વળતા નકામા અને પછી બહુ કડકા પણ નકામા. એ સ્વાદમાં બહુ સડકા નકામા અને કુલ ડૂબાડે એવા લડકા પણ નકામા. માટે બહુ સાદા ઉસાળા નકામા અને ખેતરમાં બહુ નાળા નકામા. ખોરડા હાલવું ઘણા નકામા ને ઘરમાં શાળા નકામા. એ હવે ગોકળ્યું અમને ગમતું નથી અને ગમના લાગે ખરી દે. પણ વારા મારા વાલા નિહારે મારે વેર, તે તો સિદ્ધરે કરાયો શામળા. મારા વાલા વાલા નિહારે મારે વેર, અરે તે તો સિદ્ધને કરાયો શામળા. હવે પસંદ આવે તો જોઈન કરજો, નહીતર પછી છોડી દેજો.